નમસ્તે સ્ટુડન્ટ્સ, આજે આપણે ચેપ્ટર 7 ડિસોલ્યુશન ઓફ કંપનીનું રિવિઝન અત્યારે કરીએ છીએ. ટોટલી બધા પોઈન્ટ્સ કવર કરવાની કોશિશ કરી છે અને ખાસ તો જે ઝાઝા પોઈન્ટ્સવાળા ક્વેશ્ચન છે, 9 પોઈન્ટ્સ ને 11 પોઈન્ટ્સ ને 7 પોઈન્ટ્સ ને એવા લાંબા જે ક્વેશ્ચન છે, તો એ બધા ઝડપથી કેવી રીતના યાદ રાખવા, તો આ વિડીયો રિપીટ તમે કરો તો ખાલી પોઈન્ટ્સ આમાં મેં કવર કર્યા છે. અંદરની ડિટેલના વિડીયો ઓલરેડી આપણે જોઈ ગયા એટલે એ વારે આપણે લીધા નથી. તો રિવિઝન માટે સ્ટાર્ટ કરીએ, સ્ટાર્ટિંગ ફ્રોમ ડેફિનેશન. મીનિંગ ઓફ વાઇન્ડિંગ અપ ઓફ અ કંપની. શું છે મીનિંગ? વાઇન્ડિંગ અપ ઇઝ ધ પ્રોસેસ ઓફ બ્રિંગિંગ ટુ એન એન્ડ ધ લાઈફ ઓર ટુ એન્ડ ધ લીગલ એન્ટિટી ઓફ અ કંપની. બરાબર, બે વસ્તુ છે, બ્રિંગિંગ ટુ એન એન્ડ ધ લાઈફ, ઓર તમે એને બીજું શું કહી શકો, ઓર ટુ એન્ડ ધ લીગલ એન્ટિટી ઓફ ધ કંપની. આ બેમાંથી તમે કાંઈ પણ કહી શકો, મિનિંગ છે. બરાબર, બ્રિંગિંગ ટુ એન એન્ડ ધ લાઈફ ઓર ટુ એન્ડ ધ લીગલ એન્ટિટી ઓફ અ કંપની. નેક્સ્ટ જે આપણે જોયું હતું ચેપ્ટરની અંદર, ડેફિનેશન ઓફ વાઇન્ડિંગ અપ ઓફ કંપની. એઝ પર પ્રોફેસર LCB Gover, winding up of a company is the process whereby its life is ended and its property is administered for the benefit of creditors and members. બરાબર, બે પાર્ટમાં આખી આપણે ડેફિનેશન કમ્પ્લીટ કરી. વાઇન્ડિંગ અપ ઇઝ ઓફ અ કંપની ઇઝ ધ પ્રોસેસ. બરાબર, ફર્સ્ટ ઓફ ઓલ ઇટ ઇઝ અ પ્રોસેસ વેર બાય ઇટ્સ લાઈફ ઇઝ એન્ડેડ, એન્ડ બીજું શું, એક લાઈફ એની એન્ડ થશે કંપનીની. સેકન્ડ થિંગ, ઇટ્સ પ્રોપર્ટી ઇઝ એડમિનિસ્ટર ફોર ધ બેનિફિટ ઓફ ક્રેડિટર અને મેમ્બર. પ્રોપર્ટી એટલે કે બધી અસેટ્સ. આપણે જોયું વાઇન્ડ અપમાં બધું સેલ આઉટ થઈ જાય અને એના જે મની રિકવર થયા હોય એ કોને આપી દેવામાં આવે? એઝ પર લીગલ પ્રાયોરિટી સૌથી પહેલાં ક્રેડિટર્સને, અને જો વધે તો મેમ્બર્સને. મેમ્બર્સ એટલે કે રિયલ ઓનર, શેર હોલ્ડર્સ. બરાબર, તો આ ડેફિનેશન છે. બરાબર, વાઇન્ડિંગ અપની એઝ પર પ્રોફેસર LCB Gover. 1 માર્કમાં પૂછાય, IMP છે. ઓકે, નેક્સ્ટ આપણે આખો ચાર્ટ આ જોઈએ, ટેક્સ્ટ બુકની અંદર આ ચાર્ટ તમને મળશે. મોડ્સ ઓફ વાઇન્ડિંગ અપ લિક્વિડેશન જે કહેવાય. તો સૌથી પહેલા કમ્પલસરી વાઇન્ડિંગ અપ, વાઇન્ડિંગ અપમાં, અને બીજું છે વોલેન્ટરી. અને વોલેન્ટરીમાં બે છે, એક બાય મેમ્બર્સ એન્ડ સેકન્ડ ઇઝ બાય ક્રેડિટર્સ. એટલે જોવા જાઓ તો બે જ વાઇન્ડિંગ અપના થયા, એક તો કમ્પલસરી, બીજું જોવા જાઓ તો વોલેન્ટરી. અને વોલેન્ટરીના બે આપણે સેમ ક્વેશ્ચન જ ભણ્યા હતા, એક બાય મેમ્બર્સ અને બીજું છે એ બાય ક્રેડિટર્સ. બરાબર, તો આ રીતના તમારે યાદ રાખવાનું છે. કમ્પલસરી વાઇન્ડિંગ અપ, વોલેન્ટરી વાઇન્ડિંગ અપ, અને વોલેન્ટરી વાઇન્ડિંગ અપના બે ટાઈપ, એક વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય મેમ્બર્સ અને વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય ક્રેડિટર્સ. તો આ રીતનું વાઇન્ડિંગ અપના ટોટલ મોડ્સ છે. એમાંથી આપણને આ બે વાઇન્ડિંગ અપની પ્રોસેસ આવશે ઇન ડિટેલ. બરાબર, આખી પ્રોસેસ છે. અને વોલેન્ટરી વાઇન્ડિંગ અપના ગ્રાઉન્ડ્સ અને કમ્પલસરી વાઇન્ડિંગ અપના ગ્રાઉન્ડ્સ. બરાબર, તો આ ત્રણ જે ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નંબર 1, પછી ક્વેશ્ચન નંબર 2 અને ક્વેશ્ચન નંબર 3, 4 માર્કમાં પૂછાઈ શકે એવા ક્વેશ્ચન છે. જ્યારે આ છે 2 to 3 માર્ક્સમાં પૂછાઈ શકે એવો ક્વેશ્ચન છે. નેક્સ્ટ આપણે 1 by 1 જોતા જઈએ બધા, એટલે આપણે ખ્યાલ આવે. સૌથી પહેલા આપણે જોશું કમ્પલસરી વાઇન્ડિંગ અપ બાય કોર્ટ ઓર અ ટ્રિબ્યુનલ. કોર્ટ અને ટ્રિબ્યુનલની વાત પણ આપણે કરી હતી કે ભાઈ કોર્ટ છે એ આપણે બધાને નોર્મલી ખ્યાલ હોય. બરાબર, કંપનીના કે કોઈ પણ આપણા ક્રિમિનલ કે સિવિલ કોઈ પણ કેસ જ્યાં ચાલતા હોય કોર્ટ. અને ટ્રિબ્યુનલ શું, તો ટ્રિબ્યુનલ છે દરેક ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં એક લીગલ એવું ડિપાર્ટમેન્ટ હોય કે જે બધું ડિસ્પ્યુટ મેનેજમેન્ટનું કામ કરતું હોય. જેમ કે ઇન્કમટેક્સ છે તો ઇન્કમટેક્સ ટ્રિબ્યુનલ હોય, GST છે તો GST ટ્રિબ્યુનલ હોય. એવી રીતના કંપનીઝનું આખું બોર્ડ જે છે, બરાબર, મિનિસ્ટ્રી ઓફ કંપની અફેર્સ છે, MCA છે આખું. બરાબર, તો એમાં કંપની ટ્રિબ્યુનલ હોય. તો પહેલાં તમારે જો કોઈ પણ આવા બેઝિક ડિસિઝન હોય તો તમે વાયા ટ્રિબ્યુનલ તમે કરાવી શકો, કોર્ટના ડિસ્પ્યુટના પરવાની જરૂર નથી. જો ડિસ્પ્યુટ હાઈ લેવલે જાય તો તમે કોર્ટમાં જઈ શકો. તો વાઇન્ડિંગ અપ પણ છે, કોર્ટ અથવા ટ્રિબ્યુનલ કોઈ પણ ઓર્ડર આપી શકે. બરાબર, તો સૌથી પહેલાં વાત છે કમ્પલસરી વાઇન્ડિંગ અપ જે છે એની આપણે પહેલાં તો ડેફિનેશન જોઈ લઈએ. શું છે કમ્પલસરી વાઇન્ડિંગ અપ? તો જે નેમ સજેસ્ટ કરે છે એવું જ એનું ડેફિનેશન છે કે વાઇન્ડિંગ અપ ઓફ અ કંપની અંડર an order of the court or a tribunal is known
એઝ કમ્પલસરી વાઇન્ડિંગ અપ. આ એક જ સેન્ટેન્સ યાદ રાખવાનું છે, અંડરલાઇન કરેલું, એટલે તમને ખ્યાલ આવી જાય. અંડર એન ઓર્ડર ઓફ ધ કોર્ટ ઓર ટ્રિબ્યુનલ. બરાબર, કોર્ટના કે ટ્રિબ્યુનલના ઓર્ડરથી જે વાઇન્ડ અપ થતું હોય એને કહેવાય કમ્પલસરી વાઇન્ડિંગ અપ. નેક્સ્ટ જે આપણે ક્વેશ્ચન જોઈએ તો ગ્રાઉન્ડ્સ ઓફ કમ્પલસરી વાઇન્ડિંગ અપ. કયા રીઝનથી કોર્ટ કે ટ્રિબ્યુનલ છે કમ્પલસરી વાઇન્ડિંગ અપનો ઓર્ડર કરે? તો સૌથી પહેલું આપણે જોયું હતું, કંપની અનેબલ ટુ પે ઇટ્સ ડેટ. સેકન્ડ, બાય સ્પેશિયલ રિઝોલ્યુશન, statutory meeting and resolution. Third, incorporation certificate. Fourth, reduction in number of members. Sixth, the sovereignty and integrity of India. And last, just and equitable reason. આ 7 રીઝન છે, 7 ગ્રાઉન્ડ્સ છે કે જેના કારણે કોર્ટ છે એ કમ્પલસરી વાઇન્ડિંગ અપનો ઓર્ડર આપી શકે. આ 7 પોઈન્ટ તમારે યાદ રાખવાના છે. પૂછાય ક્વેશ્ચન, બહુ આઈએમપી ક્વેશ્ચન તમે કહી શકો આને. 7 પોઈન્ટ આમાં તમારે આડાવડા પોઈન્ટ લખાશે. આ 7 પોઈન્ટ છે એને સિક્વન્સમાં લખવાની જરૂર નથી. કદાચ તમે ચોથો પોઈન્ટ અહીંયા બીજાની જગ્યાએ અને બીજો પોઈન્ટ પાંચમાની જગ્યાએ આવી રીતના ફંબલ થઈ જાય તમારે એક્ઝામમાં, તો ડઝન્ટ મેટર એટ ઓલ. બરાબર, 7 પોઈન્ટ છે એ યાદ રાખવા જરૂરી છે. બરાબર, આ હેડિંગ્સ યાદ રાખવા જરૂરી છે. આની અંદરના કન્ટેન્ટનો વિડીયો ઓલરેડી આપણે મૂકી દીધો છે, જે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક તમને મળી શકશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ શોર્ટ ક્વેશ્ચન છે, 2-3 માર્ક્સનો પૂછાયો. વોલેન્ટરી વાઇન્ડિંગ અપ. તો સૌથી પહેલાં તો એનો મિનિંગ જોઈ લઈ કે વોલેન્ટરી વાઇન્ડિંગ અપ મીન્સ વાઇન્ડિંગ અપ એટ ધ ઇન્સિસ્ટન્સ ઓફ ધ મેમ્બર ઓફ ધ કંપની વિધાઉટ એની ઇન્ટરફિયરન્સ ઓફ કોર્ટ. બે વસ્તુ આવી એક ડેફિનેશનમાં. એક તો ઇન્સિસ્ટન્સ ઓફ મેમ્બર્સ, બરાબર, એન્ડ વિધાઉટ એની ઇન્ટરફિયરન્સ ઓફ કોર્ટ. બરાબર, આ વસ્તુ કમ્પલસરી છે. 2 પોઈન્ટ આવો જોઈએ તો જ વોલેન્ટરી વાઇન્ડિંગ અપ કહેવાય. વોલેન્ટરી એટલે કે પોતાની રીતના જે કોઈ પણ એના મેમ્બર્સ એટલે કે ઓનર્સ જે છે, રિયલ ઓનર્સ, બરાબર, મેમ્બર્સ રજિસ્ટરમાં જે લોકોના નામ છે એ લોકો પોતાની રીતના જ વાઇન્ડિંગ અપ કરતા હોય. બરાબર, તો જેમ કમ્પલસરી વાઇન્ડિંગ અપના અમુક કેસીસ હતા કે આટલા કેસની અંદર કોર્ટ છે એ કમ્પલસરી વાઇન્ડિંગ અપનો ઓર્ડર આપી શકે, સેમ વે વોલેન્ટરી વાઇન્ડિંગ અપના પણ કેસ છે, પણ એના છે એ 3 જ કેસ છે. કેસ નંબર 1, ડ્યુરેશન ઓફ અ કંપની સ્ટાર્ટ થયા પહેલાં જ ફિક્સ કરી દીધું હોય. સેકન્ડ, અકરન્સ. એન્ડ થર્ડ, સ્પેશિયલ રિઝોલ્યુશન. આ 3માંથી કોઈ પણ એક નો યુઝ કરી અને મેમ્બર્સ પોતાની રીતના વિધાઉટ એની ઇન્ટરફિયરન્સ ઓફ કોર્ટ વાઇન્ડિંગ અપ કરી શકે. આને કહેવાય વોલેન્ટરી વાઇન્ડિંગ અપ. ઓકે, વોલેન્ટરી વાઇન્ડિંગ અપ ખાલી મેમ્બર્સ જ કરી શકે? ના, એવું નથી. વોલેન્ટરી વાઇન્ડિંગ અપ્સ આપણે આગળના કેસમાં જોયું હતું કે ભાઈ ક્રેડિટર્સ પણ કરી શકે અને મેમ્બર્સ પણ કરી શકે. તો 1 by 1 વોલેન્ટરી વાઇન્ડિંગ અપની આપણે પ્રોસિજર જોશું. તો સૌથી પહેલી જે પ્રોસિજર છે વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય મેમ્બર્સ. તો શું છે વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય મેમ્બર્સ? આની અંદર કેસ ઈ જોવો પડે કે વેર કંપની ઇઝ સોલ્વન્ટ. ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કંપની ઇઝ સોલ્વન્ટ. ઇટ ઇઝ એબલ ટુ પે ઇટ્સ ડેટ ઇન ફૂલ. બરાબર, સોલ્વન્ટ એટલે શું? તો કે એનો મિનિંગ આપ્યો છે. વોટ ડઝ ઇટ મીન બાય સોલ્વન્ટ? ઇટ ઇઝ એબલ ટુ પે ઇટ્સ ડેટ ઇન ફૂલ. ધીસ ટાઈપ ઓફ વાઇન્ડિંગ અપ ટેક્સ ધ ફોર્મ ઓફ વોલેન્ટરી વાઇન્ડિંગ અપ. એટલે કે કંપની સોલ્વન્ટ હોય, કંપની પોતાના ડેટ પે કરી શકે એમ હોય, છતાં પણ એને બંધ કરી દેવી. બરાબર, આને કહેવાય વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય મેમ્બર્સ. બરાબર, તો એની પ્રોસિજર છે વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય મેમ્બર્સની. 1 by 1 એના પોઈન્ટ્સ આપણે જોઈ લઈએ. પ્રોસિજર જ્યારે આપણે કરતા હશું ત્યારે એક વાત બધાએ ખાસ ધ્યાનમાં રાખવાની છે. આના જે કંઈ પોઈન્ટ્સ છે એ સિક્વન્સમાં યાદ રાખવા. એટલે પહેલાં એકવાર આખા આપણે બધા પોઈન્ટ્સ છે એ જોઈ લઈએ. પોઈન્ટ નંબર 1, declaration of solvency. 2, resolution. 3, announcement of resolution. 4, appointment of liquidator. 5, cessation of power. 6, notice to registrar. 7, inform income tax officer. 8, reappointment of liquidator. 9, sales of asset. And 10, general meeting of member. અને લાસ્ટ જે છે એ છે વાઇન્ડિંગ અપ ઓફ કંપની. તો 11 પોઈન્ટ છે. આખી પ્રોસિજર આમાં આવી ગઈ. આ પ્રોસેસના જે કંઈ પણ 11 પોઈન્ટ છે એ ઇન સિક્વન્સ લખવા પડે એક્ઝામની અંદર. પ્રોસિજર છે, પ્રક્રિયા છે. બરાબર, આને તમે આડાવડી તમે લખી ના શકો. 7 પોઈન્ટની જગ્યાએ જ આવવો જોઈએ. 4th પોઈન્ટની જગ્યાએ જ આવવો જોઈએ. આના પોઈન્ટ્સ જો જમ્બલ થાય તો માર્ક્સ કપાય.
એટલે આ ખાસ ધ્યાન રાખવાનું, બરાબર. 4 માર્ક્સમાં પૂછાઈ શકે. આનો ડિટેલ વાળો જે ક્વેશ્ચન છે એ ઓલરેડી આપણે રેગ્યુલર લેક્ચર્સની અંદર લઈ લીધો છે, જેની ડિસ્ક્રિપ્શન્સ આમાંની લિંક આપેલી છે, બરાબર. અને આ એક વોલેન્ટરી વાઇન્ડિંગ અપનો એક ટાઈપ થયો બાય મેમ્બર્સ, બરાબર. અને નેક્સ્ટ હવે જે આપણે છે એ છે વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય ક્રેડિટર્સ. બે રીતના વોલેન્ટરી વાઇન્ડિંગ અપ થઈ શકે. તો વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય ક્રેડિટર્સ એટલે શું? તો કે વેર કંપની ઇઝ ઇન્સોલ્વન્ટ, બરાબર. જોજો વોલેન્ટરી વાઇન્ડિંગ અપમાં એક સોલ્વન્ટનો કેસ છે કે ઇન્સોલ્વન્ટનો. મેમ્બર હોય તો સોલ્વન્ટ, ક્રેડિટર્સ હોય તો ઇન્સોલ્વન્ટ, બરાબર. એટલે આ ખાસ ધ્યાન રાખવાનું છે, આમાં મિસ્ટેક ન થાય. વેર કંપની ઇઝ ઇન્સોલ્વન્ટ એન્ડ ડાયરેક્ટર્સ આર અનેબલ ટુ મેક ડિક્લેરેશન ઓફ સોલ્વન્સી. બટ નેચરલ છે, કંપની ઇન્સોલ્વન્ટ છે એટલે ડાયરેક્ટર ડિક્લેરેશન ઓફ સોલ્વન્સી નહીં બનાવી શકે. વાઇન્ડિંગ અપ ઇઝ કેરીડ આઉટ બાય ક્રેડિટર્સ. ધીસ ઇઝ નોન એઝ વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય ક્રેડિટર્સ. બહુ સિમ્પલ છે. વેન કંપની ઇઝ ઇન્સોલ્વન્ટ and directors are unable to make declaration of solvency, winding up is carried out by creditors. This is known as voluntary winding up by creditors. Okay, આની પ્રોસિજર છે સેમ, બરાબર. અમુક પોઈન્ટ્સ રિપીટ થાય છે, એના પોઈન્ટ્સ વન બાય વન જોઈ લે આપણે. મીટિંગ ઓફ ધ મેમ્બર્સ એન્ડ ક્રેડિટર્સ, સેકન્ડ અપોઇન્ટમેન્ટ ઓફ ચેરમેન, થર્ડ રિઝોલ્યુશન, ફોર્થ નોટિસ ટુ રજિસ્ટ્રાર, ફિફ્થ અપોઇન્ટમેન્ટ ઓફ લિક્વિડેટર, sixth remuneration of liquidator, seventh committee of inspection, eighth cessation of power, ninth reappointment of liquidator, 10th meeting of creditors and last winding up of company. ઘણા બધા પોઈન્ટ તમે જોશો તો લાસ્ટ ક્વેશ્ચન એટલે કે પ્રોસિજર ઓફ વોલેન્ટરી વાઇન્ડિંગ અપ બાય ક્રેડિટર્સના અને આના સેમ છે, બરાબર. ઘણા બધા પોઈન્ટ્સ આમાં કોમન નીકળી શકે છે. મિક્સઅપ ન થઈ જાય, ધ્યાન રાખજો. કારણ કે સે ફોર એક્ઝામ્પલ અપોઇન્ટમેન્ટ ઓફ લિક્વિડેટર, આમાં પોઈન્ટ નંબર 5 છે, એમાં અલગ હશે. સિઝનેશન ઓફ પાવર રિપીટ થાય છે. રીઅપોઇન્ટમેન્ટ ઓફ લિક્વિડેટર, બરાબર. વાઇન્ડિંગ અપ ઓફ કંપની, આ બધા રિપીટ પોઈન્ટ જે થાય છે, રિઝોલ્યુશન વાળો પોઈન્ટ આડાવડા ન થઈ જાય. તમે શું ક્વેશ્ચનમાં પૂછ્યું છે, ક્રેડિટર પૂછ્યું છે કે મેમ્બર્સ, એ ધ્યાનમાં રાખવાનું છે. એના ઉપરથી તમારે ક્વેશ્ચનનો આન્સર દેવાનો છે. તો આ રિવિઝનનો આખો લેક્ચર ખાસ બધા પોઈન્ટ્સ સિક્વન્સમાં યાદ રાખે બધા, બરાબર. અને કોઈ પણ ક્વેશ્ચનમાં કાંઈ ડાઉટ હોય તો યુ કેન આસ્ક મી. થેન્ક યુ.